नमस्कार मित्रों, हूँ छू ज्योतिषाचार्य संकेत शुक्ल ने आपना माटे आजना चैप्टर 5 ना ज्योतिष शास्त्र ना वीडियो में ज्योतिष शास्त्र ने लगत एक एवं रोचक टॉपिक लैने आयो छू कि जेना कारण चैप्टर 1, 2, 3, 4 में जे प्रमाण शास्त्र मुजब तमने जणावामां आव्युं छे कि ज्योतिष शास्त्र ज्ञान कया प्रकार लेव जो है ये तो तमने चैप्टर 1, 2, 3, 4 में समझाया है, परंतु हवे आगळनो एक स्टेप एटले के चैप्टर 5 में एक एवा ज रोचक टॉपिक विषे हूँ तमने समझावानो छूं। जो चैप्टर 1, 2, 3, 4 की बात करिए तो सौथी पहेला आपणे समझ्या हता कि तमारी राशि कई छे ते तमारे कया प्रकारे समझवू जोईए, आपना जीवन में आगळ में शुं तकलीफ आवानी छे ते पण आपणे समझ्या हता। चैप्टर 3 में तमारी राशि ने सरळताथी कई रीते समझवी तेना विषे आपणे समझ्या हता, अने चैप्टर 4 में जन्मकुंडलीना एवा कया त्रण ग्रह छे कि जेना विषे जो तमे कोईपण व्यक्तिनी जन्मपत्रिका जोईने प्रेडिक्ट करशे तो ते साचू पुरवार थशे, ते व्यक्ति तमने सामेथी कहेशे कि हा मारा जीवन में अत्यारे आज तकलीफ चाली रही छे, ते कया प्रकारे कया कैल्क्युलेशन थी समझवानुं होय ते चेप्टर 4 में आपणे समझ्या हता। जो तमे आ चेप्टर ना वीडियो ना जोया होय तो अत्यारे डिस्क्रिप्शन बॉक्स में तेनी लिंक एड करी छे, तो ते तमे चेक करीने तमे जोई शको छो। हवे तमे चेनल पर आवी गया छो तो चेनल ने सब्सक्राइब करवानुं ना भूलो। चेनल ने सब्सक्राइब कर्या बाद एटले के संसार ज्योति सूत्र नामनी आपणी जे चेनल छे तेने सब्सक्राइब कर्या बाद बेल ना आइकन पर प्रेस करीने ऑल नोटिफिकेशन पर क्लिक करी देजो, जेना कारणे फ्यूचर में पण मारा जे कोई पण वीडियो आवे ते तमाम वीडियो तमने इजीली नोटिफिकेशन माथी अवेलेबल थई जाय। अने जो तमे आ वीडियो ने लाइक करशो तो तेना कारणे यूट्यूब तेना जाते तेना एल्गोरिधम ना मुजब वधारे लोकोने आ वीडियो शेर करवा पर ते पण मजबूर थई जशे। तो वीडियो ने लाइक करो ने वधारे लोकोने शेर करो, जेना कारणे आपणा शास्त्रों में जे प्रमाणे ज्योतिष शास्त्रनी समझ जे प्रमाणे कहेवामां आवे छे ते मुजब तमे समझी शकशो, अने कोईपण एक कोईपण व्यक्ति खोटू ज्योतिष शास्त्र तमने समझाविने तमारा पासेथी वधारे पड़ता रुपया ना लई जाने तमे जाते तमारू भविष्य जोई शको ते पर्पसथी आ चेनलनी शरूआत करी छे, तो ते पर्पस पर मारो फुलफिल थाय। तो वधारे लेट नथी करता, आजना वीडियोमां आपणे एवा जे ज्योतिष शास्त्रना विषय विषे चर्चा करवाना छे कि जेने कहेवामां आवे छे ईष्टदेव। मारी इंस्टाग्रामनी जे चेनल छे ज्योतिष शास्त्र माटेनी आचार्य संकेत एस, તેમાં તો મેં આના વિશે સમજાવ્યું છે, પરંતુ મને થયું કે તે વ્હાઇટ બોર્ડ પર એટલે કે ડિજિટલ બોર્ડ પર કે ગ્રીન બોર્ડ પર સમજવું તે ખૂબ સારું રહેશે। તો આ ઈષ્ટદેવ છે શું? ઈષ્ટદેવ એટલે કે તમારી જન્મપત્રિકામાં છુપાયેલા એક એવા દેવતા કે જ્યારે તમારો પૃથ્વી પર જન્મ થયો હતો તે સમયે તમારી જે લગ્ન કુંડળી બની હતી તે લગ્ન કુંડળીના હિસાબે એટલે તે લગ્ન કુંડળી મુજબ તેમણે તમારા પૂરા જીવનમાં તમારી સાથે કદમથી કદમ મિલાવવા માટે તમારા ખરાબ સારા સમયમાં તમારો સાથ આપવા માટે તે દેવતાએ તમારો પૂરેપૂરો ઠેકો તેમના માથે લઈ લીધો છે તે પણ આપણે ગણી શકીએ। તો આજના વિડીયોમાં આપણે ઈષ્ટદેવ વિશે સમજીશું। તો પહેલાં ઈષ્ટદેવ છે શું આપણે જો વાત કરીએ તો ઈષ્ટદેવ વિશે આજે આપણે સમજીશું। મારી હેન્ડ રાઇટિંગ પર તમે ના જશો કારણ કે હું તમને જે સમજાવવા માંગુ છું તે કન્ટેન્ટ પર વધારે ધ્યાન રાખશો। તો જો મિત્રો આપણે વાત કરીએ સૌથી પહેલાં ઈષ્ટદેવની, તો ઈષ્ટદેવ એટલે કે કોઈપણ વ્યક્તિની જન્મપત્રિકા છે। જે કોઈએ પણ મારું ચેપ્ટર 2 વિડીયો જોયો હશે કે જેને પણ તે વિડીયો વ્યૂઝ કર્યો હશે તેમાં દરેક વ્યક્તિને ખ્યાલ આવી જ ગયો હશે કે જન્મપત્રિકાના 12 ભાવ કયા પ્રકારે હોય છે। એટલે કે આ જે તમારી જન્મપત્રિકા છે લગ્ન કુંડળી તેમાં ફર્સ્ટ હાઉસમાં લખ્યો છે લ, એટલે કે આ લગ્ન કહેવામાં આવે છે તેને પહેલો ભાવ કહેવામાં આવે છે। હવે જો આપણે ઈષ્ટદેવની વાત કરીએ તો સેકન્ડ ચેપ્ટરમાં અમે તમને સમજાવ્યું હતું કે જે પંચમ ભાવ હોય છે કોઈપણ જન્મપત્રિકાનો તે પંચમ ભાવ ઈષ્ટદેવનો ભાવ પણ કહેવામાં આવે છે। તો તે સમયે મેં તમને કહ્યું હતું કે આગળના ચેપ્ટર્સમાં હું તમને ઈષ્ટદેવ વિશે ખૂબ સારી સમજ આપવાનો છું, તો તે વિડીયો તમે અવશ્ય જોજો, તે વિડીયો આવી ચૂક્યો છે। હવે આપણે આ પંચમ ભાવ જે છે તે જન્મપત્રિકાનો ઈષ્ટદેવનો ભાવ કહેવામાં આવે છે। હવે આપણે તેના વિશે ડિટેલમાં સમજીએ તેના માટે ફરીથી આપણે એક જન્મપત્રિકાને જો ડ્રો કરીએ તો માની લો કે આ કોઈપણ વ્યક્તિની જન્મપત્રિકા છે। તો દરેક લગ્ન કુંડળી મુજબ એટલે કે 1 થી લઈને 12 સુધીની દરેક લગ્ન કુંડળી મુજબ દરેક વ્યક્તિ માટે તે મુજબ ઈષ્ટ દેવતા રહેતા હોય છે। તો તેની આપણે શરૂઆત કરીશું મેષ લગ્નથી। એટલે કે જે કોઈ પણ જાતક, જે કોઈ પણ વ્યુઅર છે, જે કોઈ પણ સમજવા માગે છે, જેમની જન્મપત્રિકામાં લગ્નમાં 1 નંબર લખ્યું હોય તેમના માટે પંચમ ભાવમાં થશે 1, 2, 3, 4 અને 5। પાંચમી રાશિ હોય છે સિંહ રાશિ। જો હું તમને કહું તો 1 થી 12 પ્રમાણે આપણે પહેલાં રાશિ ગણી લઈએ તો 1 રાશિ છે મેષ રાશિ, 2 રાશિ છે વૃષભ રાશિ,
ત્રણ નંબરની રાશિ જે છે તે મિથુન રાશિ છે, ચાર નંબરની રાશિ કર્ક રાશિ, પાંચ નંબર પર જે રાશિ આવે છે તે છે સિંહ રાશિ, છઠ્ઠા નંબર પરની રાશિનું નામ છે કન્યા રાશિ, સાતમા નંબર પર તુલા રાશિ, તે જ મુજબ આઠમા નંબર પર આવે છે વૃશ્ચિક રાશિ, નવમા નંબર પર આવે છે ધનુરાશિ, દસમા નંબર પર આવે છે ધનુરાશિ બાદ આવે છે મકર રાશિ, અગિયાર નંબર પર આવે છે કુંભ રાશિ અને બારમા નંબર પર આવે છે મીન રાશિ. તો જે પ્રમાણે આ બોક્સ લખ્યા હોય છે તે પ્રમાણે તમારા ઈષ્ટ દેવ આ પ્રમાણે તમને સમજાવવા આજના વિડીયોમાં હું સમજાવવા આવી ચૂક્યો છું. તો મેષ લગ્ન જે કોઈ પણ જાતક હોય તેમના માટે ઈષ્ટ દેવતા થશે સિંહ રાશિ, જે કેમ કે અહીંયા લખી છે એટલે કે તેમના માટે પાંચ નંબરની રાશિ સિંહ રાશિ હોવાને કારણે સૂર્યદેવતા, સિંહ રાશિના માલિક છે સૂર્યદેવતા, તો સૂર્યદેવ તેમના માટે ઈષ્ટદેવ થશે. તો જે કોઈ પણ વ્યૂઅર્સ અત્યારે તમે જોઈ રહ્યા છો જેમની જન્મપત્રિકામાં અહીંયા એક નંબર લખ્યો છે તેમના માટે તમારા જીવનમાં કોઈ પણ તકલીફ આવતી હોય કે કોઈ પણ જગ્યા પર તમે અટવાઈ ગયા હોય, આગળ શું કરવું છે તે તમને ના ખ્યાલ આવતો હોય, તો તમારે ફક્ત સૂર્યદેવની આરાધના કરવી જોઈએ. કારણ કે તમારા પંચમ ભાવના માલિક છે સિંહ રાશિના કારણે સૂર્યદેવતા, તો સૂર્યદેવતાની તમે જેટલી મહેનત, જેટલી તમે તેમની પૂજાપાઠ કરશો તેટલું તમને આગળના જીવનમાં કઈ રીતે આગળ વધવું છે તે તમને સૂર્યદેવતા તમને જણાવી દેશે. હવે આપણે જો આગળ વાત કરીએ તો વૃષભ લગ્નની આપણે વાત હવે આગળના વિડીયોમાં આપણે વાત કરીએ તો વૃષભ લગ્ન વિશે જો વાત કરીએ તો જે લોકોની જન્મપત્રિકામાં લગ્નમાં બે નંબર લખ્યું હોય તેમના માટે ઈષ્ટદેવ એટલે કે પંચમ ભાવના સ્થાનમાં આવશે કન્યા રાશિ. હવે કન્યા રાશિના માલિક છે બુધ દેવતા, એટલે કે જે બુદ્ધિના દેવતા ગણવામાં આવે છે. હવે બુદ્ધિના દેવતા કોણ? દરેક દેવતાઓમાં સૌથી મોટું માથું કોનું છે? ગણેશજીનું. દરેક જે કોઈ પણ વિદ્યાર્થી હોય તેમને વિદ્યા માટે કોણ છે? વિદ્યાર્થી લભતે વિદ્યા, ધનાર્થી લભતે વર્ધનમ. ગણેશજી માટે આ પ્રમાણે કહેવામાં આવે છે, એટલે કે જે કોઈ પણ જાતકને બુદ્ધિનું જ્ઞાન જોઈતું હોય, બુદ્ધિ જોઈતી હોય, તે દરેક લોકોએ ગણપતિજીની આરાધના કરવી જોઈએ. તો તે જ મુજબ આ જાતકોએ, વૃષભ લગ્નના તમામ જાતકોએ જેમ બને તેમ વધારે ગણેશજીની પૂજાપાઠ તેમને કરવું જોઈએ, ગણેશજીના અથર્વશીર્ષના પાઠ કરવા જોઈએ, તેમજ વિઘ્નહર્તાના દર્શન કર્યા બાદ જ પોતાનું કોઈ પણ કાર્યની શરૂઆત તેમને કરવી જોઈએ. આ તો થઈ ગઈ વૃષભ લગ્નની વાત. હવે જો આપણે આગળ વધીએ તો વૃષભ લગ્ન બાદ આવે છે મિથુન, મિથુન લગ્નની વાત. તો મિથુન લગ્નની જો આપણે વાત કરીએ મિત્રો તો મિથુન લગ્નમાં લગ્નમાં આવશે ત્રણ નંબર, ત્યારબાદ ચાર, પાંચ, છ અને સાત નંબર. સાત નંબર એટલે કે આપણે જે પ્રમાણે જોયું હતું તે પ્રમાણે તુલા રાશિ. તુલા રાશિના જે દેવતા જે છે તે શુક્ર ગ્રહ છે. શુક્ર ગ્રહ એટલે ધન, ધન, ઐશ્વર્ય, લક્ઝરિયસ લાઈફ, તે તમામ વસ્તુઓ તુલા રાશિના જે માલિક જે છે શુક્ર દેવતા તે આપણને આપે છે. તો તેના માટે આપણે કોની પૂજા કરવી જોઈએ? તુલા રાશિના દરેક, તુલા રાશિના દેવતા શુક્રદેવને ખુશ કરવા માટે, તેમના ઈષ્ટ દેવતાને એક્ટિવ કરવા માટે મિથુન લગ્નના જાતકો જેમ બને તેમ વધારે વિષ્ણુ ભગવાનની આરાધના કરવી જોઈએ, લક્ષ્મીજીની આરાધના કરવી જોઈએ. જેટલું તમે વિષ્ણુ ભગવાન અને લક્ષ્મીજીની આરાધના કરશો તેટલું તમારા માટે સારું રહેશે. હવે વિડીયોને ફરીથી એકવાર પોઝ કરીને હું તમને જણાવી દઉં કે આ તમારી રાશિ મુજબ નથી, આ લગ્ન કુંડળી મુજબ બતાવ્યું છે. એટલે કે તમારી જન્મપત્રિકામાં ચેક કરો કે લ ક્યાં લખ્યું છે, તે પ્રમાણે જ્યાં લ લખ્યું હશે તે તમારે ચેક કરવાનું છે. કોઈ વ્યક્તિનું નામ અ પરથી એટલે કે મેષ રાશિ પરથી પણ હોઈ શકે છે, પરંતુ તેમનું લગ્ન મિથુન હોઈ શકે છે. તો ફરીથી હું એક વાર તમને જણાવી દઉં છું કે આ જન્મ પત્રિકામાં તમારે જ્યારે પણ ઈષ્ટ દેવતા ચેક કરવાના હોય છે તો તમારે લગ્ન કુંડળીના આધારે ચેક કરવા જોઈએ. લગ્ન કુંડળી, ચંદ્ર કુંડળી શું છે તે ચેપ્ટર 1, 2, 3, 4માં તમે જઈને ચેક કરી શકો છો. હવે આપણે વધારે લેટ ના કરતા હવે આપણે વાત કરીએ છીએ કે કર્ક લગ્નની. તો જ્યારે પણ કર્ક લગ્નની વાત આવે છે તો લગ્નમાં લખ્યો છે ચાર નંબર, ત્યારબાદ પાંચ, છ, સાત અને આઠ. આઠ નંબર એટલે કે વૃશ્ચિક રાશિ અને વૃશ્ચિક રાશિના રાશિના માલિક છે મંગળ દેવતા. હવે મંગળ દેવતાની જ્યારે પણ તમારે આરાધના કરવી હોય, મંગળ અને કેતુને સમાન ગણવામાં આવે છે, તો મંગળ દેવતાની જ્યારે પણ આરાધના કરવી જોઈએ તો
મંગળના ગ્રહોના જાપ જેમ તેમ કોઈ વ્યક્તિ ના કરવા જોઈએ. તેનું કારણ ફક્ત એ જ છે કે મંગળ એક ઉગ્ર ગ્રહ છે, તે વ્યક્તિની અંદર જુસ્સો, આવેશ અને ગુસ્સો પણ લાવી શકે છે. તો તે તમામ જાતકોએ હનુમાનજીના શરણમાં રહેવું જોઈએ. જે કોઈ પણ કર્ક લગ્નના જાતકો છે તેમના માટે હનુમાનજીની જેટલી પણ તમે પૂજા કરશો તે તમારા માટે ખૂબ શુભ ફળદાયક રહેશે. મિત્રો, જે કોઈ પણ તમને ક્વેરી જોઈએ તે તમે કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો, તેના દ્વારા હું તમને તેનો આન્સર પણ ખૂબ સારી રીતે આપીશ. હવે આગળ આપણે વાત કરીએ તો સિંહ લગ્નની વાત. સિંહ લગ્નના જાતકો માટે લગ્નમાં 5 નંબર લખ્યો હશે, તેથી તેમના પંચમ ભાવમાં આવશે 9 નંબર. હવે 9 નંબર એટલે કે ધનુરાશિ. ધનુરાશિની જો વાત કરીએ તો તેના માલિક થાય છે ગુરુદેવતા. ગુરુદેવતા ધનુરાશિના માલિક થાય છે. તો ગુરુદેવની જ્યારે પણ વાત આવે તો તે જાતકોએ કોઈ દેવતાની પૂજા કરવા કરતાં પણ વધારે તેમના ઘરમાં જે કોઈ પણ વડીલો છે, જે વૃદ્ધો છે, તેમજ તેમના ગુરુજનો છે, તેમની જેમ બને તેમ વધારે તેમની સેવા કરવાની છે, તેમના સાનિધ્યમાં રહેવાનું છે, પિતા સાથે સારા સંબંધો રાખવા જોઈએ. તો સિંહ રાશિના જાતકોને ફક્ત તેમનો પિતાનો, તેમના ગુરુનો કે તેમના વડીલોના આશીર્વાદ હશે ને તો પણ તે તમામ લોકો ખૂબ સારી રીતે જીવનમાં પ્રોગ્રેસ કરી શકશે. અને જ્યારે પણ કોઈ તકલીફ હશે તો તેમના ગુરુજનો, તેમના વડીલો, તેમના પિતા તેમના સાથે હંમેશા રહેશે. હવે આપણે વાત કરીએ કન્યા રાશિની. તો જો કન્યા રાશિની વાત કરીએ તો કન્યા લગ્નની જો વાત કરીએ તો કન્યા લગ્ન મુજબ જે કોઈ પણ જાતકની જન્મ પત્રિકામાં લગ્નમાં કન્યા લખ્યો એટલે કે 6 નંબર લખ્યો હોય તો તેવા જાતકો માટે ઈષ્ટ દેવતા એટલે કે પંચમ ભાવમાં આવશે 10 નંબર. 10 નંબર રાશિ છે મકર રાશિ, અને મકર રાશિના માલિક થાય છે શનિદેવ. તો તેમણે શનિદેવ માટે શનિદેવની આરાધના જેમ બને તેમ ના કરવી જોઈએ, પરંતુ તેમને પણ હનુમાનજીની શરણમાં રહેવું જરૂરી છે, મહાદેવના પણ શરણમાં રહેવું જરૂરી છે. તો કન્યા લગ્નના જાતકો, તમારે જીવનમાં કંઈક અલગ કરવું છે, તમારા જીવનમાં ખૂબ સારી રીતે આગળ વધવું છે તો તમારે હનુમાનજીના શરણમાં રહેવું જોઈએ. તેના કારણે તમારા ઈષ્ટ દેવતા એક્ટિવ થઈ જશે અને તે ઈષ્ટ દેવતા તમારા જીવનમાં જે કોઈ પણ તકલીફ તમને આવી રહી છે તે તમામમાંથી તમને બહાર કાઢવા માટે તે તત્પર તમારા સાથે રહેશે, પરંતુ તેમને એક્ટિવ કરવા ખૂબ જરૂરી છે. તો મિત્રો, આજના વિડીયોમાં તો આપણે 1-6 લગ્ન સુધી એટલે કે મેષથી લઈને વૃષભ લગ્ન સુધી, કન્યા લગ્ન સુધી તમામ લગ્ન માટે કયા ઈષ્ટ દેવતા મુજબ તમારે તેમને એક્ટિવ કરવાના છે, કયા પ્રકારે તેમની પૂજા કરીને તેમનું સારું ફળ મેળવવા માટે પ્રયત્નો કરવાના છે તે તમને જણાવ્યું. નેક્સ્ટ વિડીયોમાં આપણે તુલા લગ્નથી મીન લગ્ન સુધીના જાતકો માટે આપણે સમજીશું. તેનું કારણ ફક્ત એ જ છે કે વિડીયોની લેન્થ જો વધી જશે તો વધારે વ્યુઅર્સ સુધી આ વિડીયો નહીં પહોંચી શકે. તો આજના વિડીયોમાં મેષથી લઈને કન્યા લગ્ન સુધીના જે કોઈ પણ મેં તમને ઈષ્ટ દેવતા વિશે જણાવ્યું, જો તમને તેમાં કંઈક પણ ક્વેરી હોય તો તમે કમેન્ટ બોક્સમાં બતાવી શકો છો, અને સાથે જ આ વિડીયો તમને કેવો લાગે તે પણ કમેન્ટ બોક્સમાં અવશ્ય બતાવજો. વધારે લોકોને શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો. ઓમ નમઃ શિવાય.